કડકડતી ઠંડીમાં તમારી ઠંડી તો ઉડાડી જ દેશે, સાથે સાથે શરદી હોય, ઉધરસ હોય, કફ હોય, ગળામાં ખરાબી હોય, ઇમ્યુનિટી તમારી ડાઉનમાં હોય, તમને વારંવાર વાયરલ ઇન્ફેક્શનથી બીમારી આવી જતી હોય, તો આ બધા જમાં ઉપયોગી બને તેવો આજે આપણે ગિરનારી કાવો તૈયાર કરીશું, જે ખૂબ જ ચટાકેદાર બને છે, એકદમ ટેસ્ટી લાગે છે અને પીતા જ મિનિટોમાં તમારી શરદી ઉધરસ કે કફને ગાયબ કરે છે અને ઇમ્યુનિટી તો એટલી બૂસ્ટ કરશે કે આખું વર્ષ તમે હેલ્ધી રહી શકશો. તો ચાલો સુપર ડિલિશિયસ ગિરનારી કાવાની રેસીપી બનાવવાની શરૂઆત કરીએ. તો જેમના માટે સૌથી પહેલી સામગ્રી લેશું બુંદ દાણા, જે 1 ચમચી જેટલા લેશું. પણ આ બુંદ દાણામાં આપણે ફોતરા કાઢવાના છે, તો તેને આપણે થોડું ધીમા ગેસની ફ્લેમ પર ચલાવીને શેકી લેશું. જેમ જેમ શેકતા જશું તેમ આ જે બુંદ દાણા છે તેમાંથી ફોતરા નીકળતા જશે. જેવી રીતે મગફળીના દાણાને શેકીએ અને ફોતરી નીકળે ને, તે જ રીતે આ પણ બુંદ દાણામાંથી ફોતરી નીકળી જશે. કાવા માટે આ બુંદ દાણા છે તે સ્પેશિયલ ઉપયોગમાં લેવાય છે અને આ બુંદ દાણાથી જ તમારા કાવાનો ટેસ્ટ 2 ગણો વધી જશે. અને ગિરનારી જે કાવો મળે છે જૂનાગઢની અંદર, ગિરનારની તળેટીમાં આપણે જઈએ અને જે કાવા પીવાની મજા આવે છે, તે જ કાવાનો ટેસ્ટ આ બુંદ દાણા આપશે. અને આ બુંદ દાણા તમને કોઈ પણ આયુર્વેદિક શોપ પર અથવા તો જ્યાં આયુર્વેદિક મસાલા મળતા હોય ત્યાં તમને મળી જશે. હવે આ બુંદ દાણામાંથી છાલ નીકળવા લાગી છે, તો તેને નીચે લઈ લેશું અને પછી આ રીતે હળવા હાથે આપણે મસળી લેશું તો બધા જ ફોતરા નીકળી જશે. તો હવે હું ફોતરા કાઢી લઉં છું. તમે જોઈ શકો છો કે આટલા 1 ચમચી જેટલા બુંદ દાણામાં આટલા ફોતરા નીકળી ગયા છે. તો હવે આપણે જે ફોતરા કાઢેલા બુંદ દાણા છે 1 ચમચી જેટલા, તેને મિક્સરમાં લઈ અને ક્રશ કરી લઈશું, તેનો પાવડર તૈયાર કરી લઈશું. તો આપણો આ શેકેલા બુંદ દાણાનો પાવડર તૈયાર છે. હવે કાવો તૈયાર કરવા માટે સોસપેનને ગેસ ફ્લેમ પર રાખીશું અને અત્યારે 4 કપ જેટલો કાવો તૈયાર કરવા માટે 2 ગ્લાસ જેટલું હું પાણીને ઉકાળવા માટે છોડી દઉં છું. પાણી સરસ મજાનું ઉફાણ આવી જાય તેટલું ઉકળી જાય પછી આપણે જે બુંદ દાણાનો શેકેલો પાવડર છે 1 ચમચી જેટલો તે ઉમેરીશું. જો તમારી પાસે સીધો શેકેલા બુંદ દાણાનો પાવડર હોય તો 1/2 થી 1/4 ચમચી જેટલો ઉમેરવાનો રહેશે. હવે આપણે તેની અંદર 1/2 ચમચી જેટલો કોફી પાવડર ઉમેરીશું. તમે અહીંયા ચાની પત્તી પણ લઈ શકો છો, પણ જનરલી જે બહારનો કાવો તમને મળે છે, જે ટેસ્ટમાં તમારે જોઈતો હોય તેવો જ સેમ ઘરે બનાવવો હોય તો પછી તમારે અહીંયા કોફી પાવડરનો ઉપયોગ કરવાનો છે. સાથે લઈશું 4 થી 5 ઇંચ જેટલું આદું, જેને તમે પેસ્ટના રૂપમાં કે આ રીતે ખમણીને પણ ઉપયોગમાં લઈ શકો છો. સાથે લઈશું 1/2 ચમચી જેટલો મરી પાવડર. કાવાની અંદર પણ એકદમ સરસ ટેસ્ટ આપશે તેવા 1 મુઠ્ઠી જેટલા ફુદીનાના પત્તા. સાથે લેશું 1/2 ચમચી જેટલો સંચળ પાવડર. તુલસીના પત્તા લેશું. પત્તાને પણ પહેલાં ધોઈ લેવાના છે અને પછી આપણે ઉમેરવાના છે. અહીંયા તમારે થોડા વધારવા હોય તો વધારી શકો છો. મેં લગભગ 1/2 મુઠ્ઠી જેટલા થાય તેટલા લીધા છે. હવે આપણે મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ પર આપણા કાવાને 5 મિનિટ માટે ઉકાળવાનો છે. ટૂંકમાં 2 ગ્લાસ જેટલું પાણી 1.5 ગ્લાસ જેટલું રહે ત્યાં સુધી આપણા કાવાને આપણે ઉકાળીશું. તો બધી જ સામગ્રીઓની ફ્લેવર આપણા કાવામાં બરાબર બેસી જશે અને કાવો એકદમ ટેસ્ટી તૈયાર થઈ જશે. લગભગ 5 મિનિટ જેવો સમય થઈ ગયો છે અને બરાબર કાવો ઉકળી પણ ગયો છે. તો લાસ્ટમાં આપણે 1 નંગ જેટલો લીંબુનો રસ ઉમેરીશું. જો ઘરમાં કોઈ વ્યક્તિ લીંબુનો રસ ન લેતા હોય અથવા પસંદ ના હોય અથવા તો લીંબુ તેમને માફક ના આવતું હોય તો તમારે અહીંયા લીંબુ ઉમેરવાનું બિલકુલ નથી. તમે ઉપરથી પણ જે લોકોને લીંબુ પસંદ છે તે લોકોને કાવામાં ઉપરથી પણ લીંબુનો ઉપયોગ કરી શકો છો અને જે લોકો લીંબુ નથી ખાતા તેમને પણ લીંબુ વગર આ કાવો તમે પીવા માટે આપી શકો છો. પણ મેં આમાં જ લીંબુ
લગભગ 1 નંગ જેટલું નીચોવેલું છે, 3 થી 4 ચમચી જેટલું, જેથી ફ્લેવર પણ સરસ આવે અને કાવામાં લીંબુ મિક્સ થઈ જતાં ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો હવે આપણો કાવો તૈયાર થઈ ગયો છે, તો તેને નીચે લઈ લેશું અને ગાળી લેશું, જેથી આ બધું જે સામગ્રી છે ને તે ગળાઈ જાય. તો તૈયાર છે ગિરનારી એકદમ ટેસ્ટી, ઠંડી ઉડાડી દેશે અને તમારી હેલ્થ એકદમ હેલ્ધી બનાવી દેશે. શરદી કફ ઉધરસને તો છૂમંતર કરી દેશે તેવો કાવો. તો કાવાને આપણે સર્વ કરી લઈએ. જ્યારે ગરમ હોય ત્યારે જ આ ગરમા ગરમ કાવાને આપણે સર્વ કરવાનો છે, તો પીવાની ખૂબ મજા આવશે. એકદમ મોંઘો કાવો ઘરે સસ્તા ભાવે અને હાઇજેનિક રીતે તમે તૈયાર કરી શકો છો. તો આ રેસીપી તમારા ફેમિલી ફ્રેન્ડ્સના ગ્રુપમાં જરૂર શેર કરજો, જેથી તે લોકો પણ આ ગિરનારી કાવો એન્જોય કરી શકે. તો કેવો લાગ્યો તમને મારો આજનો આ કાવાની રેસીપી? મને ફીડબેક જરૂર શેર કરજો. ફરી મળીશું એક નવી જેન હેલ્ધી રેસીપી સાથે. ત્યાં સુધી સ્ટે હેલ્ધી એન્ડ સ્ટે હેપી.